श्रीवासुदेव विमलामृतधाम वासम् नारायणं नरकतारण नामधेयम् श्यामं सितं द्विभुजमेव चतुर्भुजं च त्वां भक्तिधर्मतनयं शरणं प्रपद्ये। विक्रम संवत 2077 फागण वद चौथ गुरुवार तारीख 1 एप्रिल 2021 पुरुषोत्तम चरित्र कथा भाग 7 कथास्थल स्टेज कुटीर कुंडल धाम। आज की मांग 153। स्वामी विवेकानंद जी का यह चिंतन है, सुप्रसिद्ध है। जैसा तुम सोचते हो वैसे ही बन जाओगे। कैसा बनना है वो सोचने में ही ख्याल रखो। हमारे गुरुजी बार बार कहा करते हैं, जैसा चिंतन वैसा जीवन बन जाएगा। हम हर रोज जैसे ही चिंतन करते रहते हैं वैसे ही हमारे विचारों के अनुसार वर्तन बना करते हैं। यदि हम बार बार ऐसा सोचेंगे कि मुझसे नहीं हो पाएगा, हमको ऐसा होगा तो बहुत बड़ी दिक्कत होगी, तो हम एक दिन डरपोक हो जाएंगे, बड़े भयावह हो जाएंगे, हम भयभीत हो जाएंगे। लेकिन यदि हम ऐसा ही सोचेंगे कि प्रभु जो करेंगे मेरे लिए अच्छा ही करेंगे, इसमें घुटन महसूस करने का कोई मकसद ही नहीं। हमारे ठाकुर जी सबका भलाई करते हैं तो मेरा क्यों बिगाड़ेंगे। जो होगा देखा जाएगा, हमको डरना नहीं है, हमको सामना करना है, तो हम एक दिन शूरवीर हो जाएंगे। किसी भी परिस्थिति का हम सामना कर लेंगे, क्योंकि हमारा चिंतन ही हमारा जीवन बना देते हैं। चिंतन एक दिन हैबिट क्रिएट करता है और हैबिट हमारा जीवन का एक भाग है। इसलिए स्वामी विवेकानंद जी का कहना है, सदैव शुभ चिंतन करते रहें, अच्छा ही पॉजिटिव ही थिंकिंग करते रहें। यदि हम ऐसे ही पॉजिटिव थिंकिंग परायण रहेंगे तो हमारा जीवन सदैव हकारात्मक सकारात्मक होगा। हम हमारे लिए और सभी के लिए भी सुखदायी साबित होंगे। इसलिए हमेशा कैसा थिंकिंग करना चाहिए भाई? पॉजिटिव, जिसमें हम और सभी का भला हो। जो बनने वाला है वो तो बनेगा ही, डरने से ना हिम्मत होने से नेगेटिव ही सोचते रहने से का फायदा भाई? उसे कोई कुछ भी मिलने वाला नहीं है। कोई आदमी ऐसा है, बाहर कोरोना का कहर चल रहा है और घर में बैठा बैठा बहुत घुटन महसूस करता है, घबराहट में आ गया है, तो शायद उसको हार्ट अटैक हो जाएगा या तो वो स्वयं सुसाइड कर लेंगे। ऐसा कोई जरूरत है ही नहीं, लेकिन उसका चिंतन स्वयं को मार रहा है। यदि हम सब में दोष का ही चिंतन करते रहेंगे कि हम दोष का घर बन जाएंगे, दुर्गुणों का सागर बन जाएंगे, लेकिन सब में शुभ चिंतन करेंगे, सब में सद्गुण ही देखेंगे, सब में भगवान का ही दर्शन करेंगे, सबको मुक्त मानेंगे, तो हम भी एक दिन मुक्त हो जाएंगे। संतरु हरिजन माही मुक्त भाव जेहि उर रखत आधोनि मुक्त हो जाही। ऐसा प्रताप है समझहु को, ऐसा प्रताप है समझहु को। हम जैसा समझेंगे जैसा सोचेंगे वैसा ही बन पाएंगे। क्यों गड़बड़ सोचे, क्यों गंदा ही चिंतन करें, क्यों हल्का ही सोचा करें? कभी नहीं। हम ये बात मानेंगे, हर रोज अच्छा ही सोचेंगे, शुभ चिंतन करते रहेंगे। वाला भक्तों, नवो ग्रंथ शुरू थई रह्यो छे, श्री पुरुषोत्तम चरित्र, जेमना रचयिता छे कविश्वर दलपतराम जी। ग्रंथ में प्रवेश करता पहला आजे कविश्वरना जीवन में आपणे प्रवेश करी रह्या छीए। जेम अभिसिंहजी बापू आ ग्रंथना रचावनारानुं जीवन जोयुं, बोलो केवी प्रेरणा मळी, केवी अद्भुत अनोखी सामग्रीओ मळी। भगवत भक्तोने नाड़ा तोड़ावे ने एवुं जोम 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 आवी जाय,
કે સાચો ભગવાનનો ભગત હોય કેવો, મારે બનવું જોઈએ કેવું. જો આ ધરતી ઉપર મોટા મોટા રાજા મહારાજાઓ આવા થઈ શકતા હોય તો હું કેમ ન બનું. એવી અદ્ભુત અનોખી જીવનમાંથી આપણને ખૂબ જ સારી શીખ મળી, બળ મળ્યું. અને હવે કવિશ્વર દલપતરામજીનું જીવન, જેમણે પુરુષોત્તમ ચરિત્ર જેવો ભવ્ય દિવ્ય ગ્રંથ રચી આપ્યો છે, આપણે આ જીવન જેમાંથી સંકલિત કરી રહ્યા છીએ, ગ્રંથનું નામ છે કવિશ્વર દલપતરામ. એના લેખક છે કવિશ્વર દલપતરામજીના દીકરા નાનાલાલ દલપતરામ કવિ. એમણે પોતે જ એમના પિતાશ્રીનું ખૂબ બહોળું ચોડું જીવન લખ્યું છે. આપણે એમાંથી જે અત્યારે આવશ્યક હતું, આનુષંગિક ઉપયોગી હતું, પ્રાસંગિક હતું, એ સંકલિત કરી અને અહીંયા પ્રસ્તુત કરી રહ્યા છીએ. હું સૌથી પહેલાં એમના આખા જીવનનો પરિચય મળી જાય એટલે એમનો વંશ વૃક્ષ બતાવી દઉં છું. દલપતરામ કવિ જાતે બ્રાહ્મણ, તરવાડી એમની સરનેમ. એમનું મૂળ ગામ સુરેન્દ્રનગર જિલ્લાનું વઢવાણ, સુરેન્દ્રનગરની નજીકમાં આવેલું વઢવાણ ગામ. એમના પિતાશ્રીનું નામ ડાયભાઈ તરવાડી, એમના માતુશ્રીનું નામ અમૃતબા તરવાડી. ડાયભાઈ અને અમૃતબાના ચાર સંતાન, બે પુત્રીઓ જેકોરબા, રળિયાતબા અને બે દીકરાઓ દલપતરામ અને દિનકરરામ. એમાં આ જે દલપતરામ, એને વન બાય વન જરૂર પડી એમ ત્રણ પત્નીઓ થઈ. એક જમાનો હતો, આ બધું જોઈને સાંભળીને તમને બહુ સરસ ઐતિહાસિક કેટલુંક આશ્ચર્ય અનુભવાશે. પહેલી વાર દલપતરામના લગ્ન લગભગ 13 વર્ષની ઉંમરે 6 વર્ષની એક દીકરી મૂળીબા સાથે થયા, અને એ વઢવાણ ગામમાં જ. મૂળભૂત દલપતરામનું ગામ વઢવાણની એ એમનું મોસાળ હતું, પરંતુ તેઓ ત્યાં રહેવા આવેલા. એ દલપતરામ અને મૂળીબાના આ દાંપત્ય જીવનમાં 4 સંતાનો થયા, 2 દીકરાઓ અને 2 દીકરી. ત્યાર પછી એ જે મૂળીબા નામના એમના પત્ની હતા, એમની સાથે ફાવતું નહોતું, જામતું નહોતું, ખબર નહીં, બે માણસ વચ્ચે કંઈક સ્વાભાવિક પ્રકૃતિનો વિસંવાદ હતો, જુદા રહેતા. ત્યારબાદ દલપતરામજીએ બીજું લગ્ન કર્યું કાશીબા સાથે. એ દલપતરામ અને કાશીબાના દાંપત્ય જીવનમાંથી સૌથી પહેલાં એક દીકરી જન્મી, અને દીકરી 4 વાહની હતી ને એની માં ગુજરી ગયા. એ દીકરીનું નામ હતું વીજકુંવરબા, જે દીકરીએ એના બાપને છેલ્લા શ્વાસ સુધી સાચવ્યા. કારણ કે 4 વાહની દીકરીને એના બાપે મા બનીને, બાપ બનીને, પાળી પોષીને મોટી કરેલી, એવી કૃતજ્ઞ એ દીકરી ભૂલી નહીં. આખી જિંદગી એણે એના બાપની સેવા કરી. સૌથી વધુ દલપત કુળમાં દલપતરામની કોઈએ સેવા કરી હોય તો એ છે વીજકુંવરબા નામની એમની દીકરી. હવે 4 વાહની દીકરી અને એમની માં ગુજરી ગયા કાશીબા, દલપતરામજીએ ત્રીજું લગ્ન લીધું, ખાસી મોટી ઉંમરે, લગભગ 52 વર્ષની ઉંમરે. અને એ પત્નીનું નામ છે રેવાબા. એ જે રેવાબા અને દલપતરામ, એ બે દંપતી થકી 5 સંતાનો થયા, મગનલાલ, છોટાલાલ, નાનાલાલ, ચમનલાલ અને એક દીકરી મણિબા. એમાં જે મગનલાલ હતા એમના દીકરા દશરથલાલ થયા. એમાં આ મગનલાલ ખૂબ સારા દલપતરામ કવિ જેવા જ ભગવત ભક્ત હતા, તિલક ચાંદલો અદ્ભુત અનોખો કરતા. અને એમના દીકરા દશરથલાલ, એમના દીકરા જયંતલાલ, એ જે જયંતકુમાર, એમને 5 સંતાનો, દેવેન્દ્રભાઈ, ભાસ્કરભાઈ, રવિન્દ્રભાઈ, અતુલભાઈ અને મુકેશભાઈ. એમાંથી જે રવિન્દ્રભાઈ કરીને છે, એમના 2 દીકરા કૃણાલભાઈ અને ડૉક્ટર તપનભાઈ. કૃણાલભાઈ અમદાવાદમાં રહે છે અને એમણે જ આપણને આમાં આ માયલી ખાસી બધી માહિતીઓ પૂરી પાડી છે. ધન્યવાદ છે કૃણાલભાઈને. લગભગ મને વિશ્વાસ છે આજે આ ઝૂમમાં જોડાઈને કથા પણ સાંભળે છે, તમને દેખાશે પણ ખરા. કૃણાલભાઈ જય સ્વામિનારાયણ. જો તમારાથી થઈ શકે તો અનમ્યુટ કરશો. જય સ્વામિનારાયણ. કૃણાલભાઈ ધન્યવાદ, તમને ધન્યવાદ. જો બેઠા, વાહ ભાઈ વાહ, કૃણાલભાઈ વાહ.
તમે દલપત કુળ દીપાયું કૃણાલભાઈ, ધન્યવાદ છે ભગવાને તમને કવિશ્વર દલપતરામના કુળમાં બ્રાહ્મણના ખોળીએ જન્મ માલ્યો છે. મને આનંદ એનો છે આ કૃણાલભાઈ આજે એમ કહે છે કે અમારી આટલી પેઢીઓ વહી ગઈ, હજી અમારા ઘરમાં સ્વામિનારાયણ સંપ્રદાયના પ્રતાપે લહણ ડુંગળી નીછાવ્યા. એવરી ડે ભગવાનની આરતી સ્તુતિ પ્રાર્થના થાય થાય નહીં. એમનું સરસ મજાનું સુંદર ઘર મંદિર્યું છે, આપણને જોવા મળે. સ્વામિનારાયણ ભગવાન હે સંતો ભક્તોનો મેળાવડો છે. એમના એક ભાઈ ડૉક્ટર તપનભાઈ છે, હાલ યુએસમાં રહે છે. આ આખો પરિવાર સ્વામિનારાયણ સંપ્રદાયથી પરિચિત ગુણભાવી છે અને કૃણાલભાઈની પરંપરામાં તો બહુ જ સારો સત્સંગ પણ ઉજર્યો છે. દલપતરામજીના એક દીકરા કવિ નાનાલાલ એના આનંદભાઈ કરીને એક બહુ જ સારા સુજ્ઞ થયા દીકરા, અને એના દીકરા વિક્રમભાઈ આજે લગભગ 81 વર્ષથી ઉપરના મોટી ઉંમરના દાદા છે. એવરી ડે કાળ ઉપર સ્વામિનારાયણ મંદિર અમદાવાદમાં મંગળા આરતીના દર્શન કરવા જાય છે. જે દલપતરામજી એમના દાદા જતા હતા એ પરદાદાનો ધર્મ એમણે પણ હજી સુધી સાચવો છે. એટલે આવું કવિરાજ દલપતરામજીનું કુટુંબ છે. આવો આપણે એમાં આગળ પ્રવેશ કરીએ. દલપતરામજીનો જ્યાં જન્મ થયો એ મૂળ ગામ વઢવાણનું જે એમનું ઓરિજિનલ મકાન હતું એ આજે પરંપરામાં વેચાઈ ગયું છે, અને ત્યાં આજે દયારામ ખાંધલા કરીને એક દલવાડી કુટુંબ વસે છે, અને એ ઓરિજિનલ મકાનની જગ્યાએ નવા મકાનો થઈ ગયા છે, પરંતુ જગ્યા એ છે. લખું કે લાખું પોળ કરીને જે વિસ્તાર છે યકૂબની શેરી કહેવાય છે એમાં આ આવેલું છે. દલપતરામજી શ્રીમાળી જ્ઞાતિના બ્રાહ્મણ હતા. ગામમાં જ એમનું સામાન્ય ભણતર થયું. પૂર્વજન્મના સંસ્કારે કવિ જીવડો હતો, એટલે જેમ જેમ બોલતા શીખ્યા સમજતા શીખ્યા એમ ધીરે ધીરે કાવ્યના જોડકણા ગોઠવતા પણ શીખી ગયા. ગામમાં જ એમનું ભણતર થયું. 8 વર્ષની ઉંમરે એમને જનોઈ આપવામાં આવી. સહજ સ્વાભાવિક કવિત્વ સ્ફુર્યા કરતું હતું. એમને આવડે એમને સૂજે એવા નાના મોટા કાંઈકને કાંઈક કવિત્વના પ્રયોગો કર્યા કરતા, અને એમાં બરોબર એમની 8 વર્ષની ઉંમરે એકવાર ગઢડે જવાનું થયું. અહીંથી હવે દિવ્યતા પ્રવેશી રહી છે વાલા ભાઈઓ. વિક્રમ સંવત 1884ની એ સાલ હતી, કારણ કે દલપતરામજીનો જન્મ વિક્રમ સંવત 1876ના વર્ષમાં થયેલો, જે વર્ષે વચનામૃતનો પ્રારંભ થાય છે. મહાસુદ સાતમ તારીખ 21 જાન્યુઆરી 1820ના રોજ જન્મેલ દલપતરામજી આજ 8 વર્ષની ઉંમરે ગઢડા જવા ચાલ્યા. શું કામ એમને ગઢડા જવું પડ્યું સાંભળો. ગઢડામાં એક કનકા તરવાડી કરીને ભૂદેવ હતા, એમના માતુશ્રીની વર્ષી તિથિ હતી, અને એટલે કનકા તરવાડી ઘણા બધા શ્રીમંત હતા, તો એમણે 32 ગામના ભૂદેવોને ઘરે જમવા આ મેળાવડામાં બોલાવેલા. કેટલા ગામના ભૂદેવ? એમાં વઢવાણના ભૂદેવોને પણ આમંત્રણ હતું. વઢવાણથી 40 શ્રીમાળીઓ ઘરડે ગયેલા. હવે એક ગામમાંથી 40, આવા કેટલા ગામમાંથી બોલાવાના છે? 32. આવો ભૂદેવોનો એક મોટો મેળાવડો ગઢડામાં જામેલો. એ વઢવાણથી જે 40 ભૂદેવો આવ્યા એમાં ડાયાભાઈ તરવાડી આવ્યા, એટલે નાનકડો એવો 8 વર્ષનો દલપત પણ જોડે જોડે આવેલો. હવે એને જનોય મળી ગઈ છે. ભૂદેવોમાં એવું જનોય મળે એટલે કાયદેસર બ્રાહ્મણ કહેવાય. હવે જ્યાં જ્યાં બ્રાહ્મણોનો પ્રસંગ હોય ત્યાં એમને એન્ટ્રી મળે અને વિધિસર એમાં ભાગ લઈ શકે. આ સમયમાં સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાન ગુજરાતભરમાં ઘૂમતા, ઠામ ઠામ સમયા ભરતા અને સદ્ધર્મ સ્થાપતા. કવિ નાનાલાલ આવું લખે છે. વિક્રમ સંવત 1884ની શિવરાત્રિનો સમયો શ્રી હરિજીએ જૂનાગઢમાં ઉજવેલો, અને જૂનાગઢથી નીકળી પછી ફાગણ સુદ 8મી તિથિએ સ્વામિનારાયણ ભગવાન ગઢપુર પહોંચ્યા. એ ગઢપુર આવવાના હતા, એના ઢોલ ઢીબાંગ ઢીબાંગ હામૈયાના વાગતા હતા. ભૂદેવોએ પૂછ્યું કે ભાઈ આ શું છે? કોકે કીધું એ
સ્વામી નારાયણ ભગવાન ગરડે પધારી રહ્યા છે, તો એનું ભવ્ય હામૈયાની આ તૈયારી થઈ ગઈ છે. હવે સ્વામિનારાયણ ભગવાન સહજાનંદ સ્વામી મહારાજ એ જમાનામાં સુપ્રસિદ્ધ હતા, કારણ કે મોટા મોટા ઉત્સવો કરતા, સમૈયા કરતા. આ સમયમાં તો ગુજરાતમાં એમણે ઘણા બધા મોટા મોટા મંદિરો પણ બાંધી આપ્યા હતા, એટલે કેટલાક ભૂદેવો એ સ્વારી જોવા માટે બજારમાં આવીને ઊભા રહી ગયા. બરોબર નાનાલાલ કવિ નોંધે છે, સંધ્યાનો વખત થવા આવેલો. સ્વામિનારાયણ ભગવાન માણકી ઉપર અસવાર હતા. સંતો હરિભક્તો અને પાર્ષદોનો સંઘ બહુ બહોળો હતો. ગામનું અનેક માણસ જોવા ઉમટ્યું હતું. ભૂદેવોના મેળાવડામાંથી કેટલા બધા બ્રાહ્મણો પણ આ અસવારીના દર્શન કરવા બજારને કાંઠે આવીને ઊભા રહી ગયા હતા, અને એમાં નાનકડો દલપત પણ હાજર હતો. જ્યારે આ બધું કીર્તન મંડળી ગાતા વાતા આગળ વધ્યા, ત્યારે શું ગવાતું હોય, એ વખતના સમયમાં કેવો મહા આનંદ હોય, એની મારે થોડીક ઝાંખી કરાવવી છે. આપ સૌ એમાં જોડાજો હો વાલા ભાઈઓ, કારણ કે સર્વાવતારી પ્રગટ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ પૃથ્વી ઉપર જ્યારે વિચરતા હોય, એના સાક્ષાત દર્શન થતા હોય, અને જેના હૈયામાં એના આનંદ મહાસુખનો કોઈ પાર ન હોય, ત્યારના એ સંતો કીર્તનો ગાય, એનો આનંદ અભિવ્યક્ત કરે, તો એ કેવું હોય એ મારે આપને બતાડવું છે. મુક્તાનંદ સ્વામીનું આ ભજન છે, માનો કે પૂર્ણ પુરુષોત્તમ નારાયણનો સાક્ષાત ભેટો થયો હોય ત્યારે એ સંતના આંદોલનો કેવા હોય, હૃદયમાંથી એ કેવી સ્પંદનાઓ અભિવ્યક્ત થતી હોય, એ આમાં લખ્યું છે. એ મહાસુખ મુજને રે હો આપ્યો, સંકટ જન્મ મરણનું કાપ્યું, એ મહાસુખ મુજને રે હો આપ્યો, મહાસુખ મુજને રે હો આપ્યો, એ પુણ્ય પુરવના રે હો મળ્યા, જન્મ મરણ નું કાપ્યું, જન્મ મરણ નું કાપ્યું, પુણ્ય
पुण्य पुरव नारे हो मड़िया पुण्य पुरव नारे हो मड़िया मलता ता पर दयना टड़िया दर्शन दुर्लभ रे हो पामी दर्शन दुर्लभ रे हो पामी हे हवे मारी सकल वेदना वामी हवे मारी सकल वेदना वामी हे आनंद उर मारे हो भागी हो आनंद उर मारे हो भागी हे आनंद उर मारे हो भागी हो आनंद उर मारे हो भागी આમ સંતોના ગામડા ચાલતા હતા, વધામણા થતા હતા અને વાલમજી ગઢપુર ગામમાં પ્રવેશ કરી રહ્યા હતા. અને એ વખતે આ નાનકડો એવો દલપથ સર્વાવતારી સ્વામિનારાયણ ભગવાનની અસવારીમાં ઊંચો થઈ થઈને બધું જોયા કરતો હતો. ધીરે ધીરે શ્રીજીની સવારી દાદા ખાચરના દરબારમાં આવી. પિતાજી ડાયભાઈ અને બ્રહ્મ મંડળીની સંગાથે બાળક દલપતરામ પણ આગળ આગળ દોડતો દોડતો દરબારમાં દર્શને આવ્યો. બરોબર જ્યારે અસવારી દાદાના દરબાર ઘરમાં પહોંચી, ઢોલીઓ ગાનારા વગાડનારા સૌ જ્યારે સાઈડમાં થઈ ગયા, મહારાજે ઘોડી આગળ લીધી અને છલાંગ મારીને વાલમજી ઘોડીએથી નીચે ઉતર્યા અને ઘોડીની લગામ ભગુજીના હાથમાં સોંપી. અને ત્યારે મારો વાલો આવું બોલ્યા, ભગુજી એ ભગુજી જી મહારાજ, આ ઘોડીને પાવરો ચડાવજો. પાવરો જાણો છો? ન જાણો, આ જૂની વાત છે. ઘોડીઓ ઘોડાઓ ખૂબ ટ્રાવેલિંગ કરે એટલે એમની એનર્જી બહુ વપરાય, એટલે એમને શક્તિશાળી રાખવા માટે એ જમાનાનું જે ઘોડાઓ માટેનું સારામાં સારું ફૂડ ગણાય, એ ફૂડ ભરવાનું એક એવું ચામડાનું બોક્સ જેવું આવે, એને આમ ડાયરેક્ટ ઘોડાને મોઢે બાંધી દેવાય. પછી ઘોડો અંદરથી એ બાજરો હોય તલ હોય એવું જે કાંઈક એને દેવાય એવું હોય એ ખાય. એ જે બોક્સ સીધું એમના મોઢા સાથે લગાડી દેવાનું હોય એનું નામ પાવરો. પાવરો ચડાવજો. ઓકે, આટલું મહારાજ બોલી ગયા અને દલપતરામ ત્યાં નજીકમાં જ ઊભેલો, એણે શબ્દશઃ આ બધું સાંભળ્યું, સ્વામિનારાયણ ભગવાનનું લટકું જોયું અને મારા ચટ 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 કરતા ઓસરી ચડી ગયા. મહારાજ ઉગમણા બારના ઓરડાની ઓસરીએ ઢોલીએ બિરાજે, આ બધું જ દલપતરામના દીકરા નાનાલાલ લખે છો, કારણ કે એના બાપે નજરે નજરે નિહાળેલું છે. ફરતું સંત મંડાળ અને હામેની સાઈડમાં ભક્તજનો બેસી ગયા. પેલા ભૂદેવો જે બધા આવ્યા હતા ને વઢવાણવાળા ની બધા, એ પણ ધીરે ધીરે વાહે વાહે આવ્યા. મહારાજે જોયું કે ભૂદેવો થોડાક સંકોચાતા હલ્યા આવે છે, એટલે મહારાજે સામેથી સત્કાર કર્યો, એ આવો પધારો ભૂદેવો, આવો આવો. અને મારો વાલો ઘેરા અવાજે આવું બોલ્યા ને દલપતને તો રૂવાડા ઉભા થઈ ગયા. દ્રષ્ટિ અને વૃત્તિ શ્રીજી મહારાજમાં ઓતપ્રોત થઈ ગઈ. શ્રીમાળી સમાજ સભામાં મહારાજે બેહાડ્યો, ત્યાં આગળ આવીને બેઠો. ભૂદેવો છે ને ભાઈ, ભૂદેવોને તે દિવસે એટલો આદર સત્કાર સહજ મળતો. બ્રહ્મ સમાજને શ્રી હરિજી મહારાજે પ્રશ્ન કર્યો, આપ સૌ ભૂદેવ છો, એટલે કે ધરતી ઉપરના દેવ છો, પૃથ્વીના પૂજ્ય છો, શું કોઈ આમાંથી નિયમ ધર્મ ધારશો? આવું પૂછ્યું. થોડી વાર મહારાજે વાતો કરી પ્રાસંગિક અને પછી આવું પૂછ્યું, એ તમારામાંથી કોઈ અમારા નિયમ ધર્મ વર્તમાન સ્વીકારશો? કારણ કે બ્રાહ્મણો જો વર્તમાન નિયમ ધર્મ પાળે તો બીજાએ પણ પાળતા શીખે. આપ તો વૈદિક સંસ્કૃતિના સંવાહક છો, તમારા જીવનમાં જે હશે એ સમાજમાં આપોઆપ આવશે. અમે શાસ્ત્ર મર્યાદા સ્થાપવા માટે અહીંયા આવ્યા છીએ, જો આપ આમાંથી કંઈક અમને સહયોગ આપો તો બહુ સારું. પછી કેટલાક ભૂદેવો સ્વામિનારાયણ ભગવાનના કરકમળથી વર્તમાન નિયમ ધારવા માટે ઊભા થયા. નિયમનો સંકલ્પ કરાવવા શ્રીજીએ પાણી મંગાવ્યું અને એ જ સમયે દલપતરામના હગા મામા, જેનું નામ પ્રેમાનંદ હતું, એ નિયમ ધર્મ લેવા માટે લાઈનમાં આવી ગયા અને એણે આજ સ્વામિનારાયણ સંપ્રદાય સ્વીકાર્યો. દલપત તો નાનો છે અને એના જે પિતાશ્રી છે ડાયભાઈ તરવાડી, એ તો એકદમ કટ્ટર છે, ભગવાન ભોળાનાથના ઉપાસક છે. એમણે નિયમ ન ધાર્યા પણ આ બધું જોયા કરતા હતા અને
મામાએ નિયમ ધાર્યા ભાણાએ ખાસ જોયું. શ્રી હરિજી મહારાજના વરદ હસ્તે પંચવર્તમાન ધારણ કીધા. અહીંયા દલપતરામજીને સ્વામિનારાયણ સંપ્રદાય અંગીકાર કરવાનું બીજ રોપાઈ ગયું, પણ આજ ઉંમર નાની હોવાથી એમનું કાંઈ આગળ વધી શક્યું નહીં, એ ભવિષ્યમાં અંકુરિત થશે. દલપતરામજીને શ્રી હરિજી મહારાજના આ સૌથી પહેલા અને સૌથી છેલ્લા દર્શન હતા. પછી બીજી વાર પ્રગટ પુરુષોત્તમ નારાયણને નિહાળવાનો યોગ મળ્યો નહીં, પરંતુ એના કેવા મોટા ભાગ્ય હે. સર્વાવતારી અક્ષરધામાધિપતિ પરાત્પર પૂર્ણ પુરુષોત્તમ નારાયણ વેદ વેદાંત ગેય પ્રગટ પરમાત્મા પરબ્રહ્મના એમને પ્રત્યક્ષ દર્શન થયા, અને એ પણ અત્યંત ગુણભાવી એટ્રેક્શન સાથે, દ્વેષ સાથે નહીં, ભાવ વિભોર હૃદય એમના દર્શન થયા. આ દર્શન અને આ પ્રસંગની અસર કેટલી થઈ સાંભળો. એ દર્શન દ્વારા શ્રીજી દલપતરામને એવું સંભાણું આપતા ગયા, એવું સંભાણું આપતા ગયા કે 71 વર્ષની જીવનયાત્રા પછી દલપતરામ પોતે એવું કહે છે કે સ્વામિનારાયણ ભગવાનને ઉચ્ચારેલું એ વાક્ય, પેલું નહોતું કીધું ભગવજી ઘોડીને પાવરો ચડાવજો, એ વાક્ય અને એ લટકું મારા અંતઃકરણમાં એવા તો સજ્જડ ચોંટી ગયા છે કે લટકું હજી પણ મને વિસરાતું નથી. 70 વર્ષે આવું બોલ્યા નાના લાલે નોંધ્યું. બોલો કેવું સાંભળ્યું છે, કેવું ચોંટી ગયું છે, કેવું ગમી ગયું છે? સહજાનંદ સ્વામીના મુદ્રાકર્ષણ એવા હતા, મુદ્રા એટલે મુખ છબી, એનું એવું જાદુ, એવું આકર્ષણ કે કોક એકવાર જો ભાવ વિભોર થઈને જુએ તો પછી ભૂલી શકે નહીં. 70 વર્ષના સંસાર પડછાયામાં પણ એ આકર્ષણના અક્ષરો ભૂંસાયા નહીં. શ્રી હરિના એ સાક્ષાત દર્શન દલપત જીવનનું અણમોલ આયુષ સંભારણું બની ગયું. આ ઘટના પછી લગભગ 65 વર્ષે કવિશ્વર દલપતરામજીની કલમે શ્રી હરિલીલામૃત નામનો ગ્રંથ રચાવવાનો શરૂ થયો. આ ઘટના પછી કેટલા વર્ષે? 65 વર્ષે એ હરિલીલામૃત ગ્રંથ રચાતો ગયો. અને જ્યારે 1884ની સાલની લીલા આવી, સ્વામિનારાયણ ભગવાન જૂનાગઢમાં શિવરાત્રિવાળો સમયો કરીને પાછા આવ્યા, એ વાતમાં દલપતજી હવે ઝાલ્યા રે. હવે તો આ ચુસ્ત સત્સંગી હતા, અને એમણે એમની કલમે આ વાતને કેવી રીતે કંડારી એ જોવા જેવું છે. સાંભળો. શ્રી માળી સતસંગી ડોસી તણુ ત્યાં વર્ષે હતો તે દિને, શ્રી માળી સતસંગી ડોસી તણુ ત્યાં વર્ષે હતો તે દિને, શ્રી માળી દ્વિજ સાત સે જન મળ્યા સર્વે નંગા શ્રીજીને, રામ સ્વપિતા સાથે નમો નાથને, ત્યારે ત્યાં દલપત રામ સ્વપિતા સાથે નમો નાથને, પૂરા વત્સર 8ની ઉંમરમાં જોડ્યા હતા હાથને, હાથે શ્રીમાળી દ્વિજ ભેગા થયા હતા ગરડામાં. કેટલા? 700 ભૂદેવ. એ વખતે દલપતરામજી એમના પિતાજી સાથે સ્વામિનારાયણ ભગવાનને જે નમસ્કાર કરેલા, પૂરા 8 વર્ષની ઉંમરમાં હાથ જોડેલા, દર્શન કરેલા,
એવો હું ભાગ્યશાળી આત્મા છું એમ દલબદરામે લખ્યું છે. વાલા ભક્તો, વિક્રમ સંવત 1889માં 13 વર્ષની ઉંમરે 6 વર્ષના મૂળીબા સંગાથે દલપતરામનું વઢવાણમાં પહેલું લગ્ન થયું. પણ હવે આ સંસારની વરવી વાસ્તવિકતા આવે છે. એમનો મોટો દીકરો પરણી રહ્યો છે, પરંતુ ડાયાભાઈ તરવાડી અને એમના ધર્મપત્ની અમૃતબાને ભળતું નહોતું. અબોલા થયેલા બે કેટલાક ટાઈમથી ભેગા રહેતા નહોતા, તો એમના મોટા દીકરાના લગ્ન લેવાના પણ હગો બાપ લગ્નમાં ડોકાવાય ન આવે. કેવો કડવો સંસાર છે. એકલે હાથે અમૃતબાઈએ લગ્ન પ્રસંગ ઉકેલ્યો અને 4-4 સંતાનોને ઉછેરવાના, મોટા કરવાના બધા જ કાર્યભાર માથે ઉપાડ્યા. બરોબર 14 વર્ષની વય થઈને દલપતરામનું કવિત્વ ઘણું બધું ફૂટ્યું. એમણે શૃંગાર રસની 2 કાવ્ય વાર્તાઓ લખી. 14 વર્ષની ઉંમરે લગ્ન બગન થઈ ગયા છે, શૃંગાર રસ ઉપર એમની કલમ પહેલી વહેલી ચાલી. એક આશરે 300 દોહરા ચોપાઈની કમલ લોચની નામની એક કૃતિ રચી, બીજી આશરે 250 દોહરા ચોપાઈની હીરાદંતી નામની. બંનેમાં સ્ત્રીઓને લગતું બધું શૃંગાર રસનું વર્ણન હતું. આમ કવિતા ક્ષેત્રે દલપતરામે પહેલા પગલા પાડ્યા, પરંતુ દલપતરામજીના જીવનમાં હવે એક મોટો બદલાવ આવી રહ્યો છે વાલા ભક્તો. અને હવે જે વાત આવે છે ને, એમાં સ્વામિનારાયણ સંપ્રદાયનું એ વખતનું ચિત્ર દિવ્યતાસભર દર્શન જોવા મળશે. સાંભળતા રહેજો. દલપતરામની બરોબર 14 વર્ષની વય પૂરી થયેલી વિક્રમ સંવત 1890ની વસંત પંચમીએ મૂળીમાં ભવ્ય સમયો ભરાયો અને એ વખતે વઢવાણથી હરિભક્તો જવા તૈયાર થયા. એના હગા મામા પ્રેમાનંદ 84માં સત્સંગી થયેલા, આજે 6 વર્ષ થઈ ગયા છે. મામા તૈયાર થયા કે મારે તો સ્વામિનારાયણ ભગવાન મારા ઇષ્ટદેવ છે, મૂળીમાં અમારું બહુ મોટું મંદિર છે, સમયો થાય છે, આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી મહારાજ બ્રહ્માનંદ સ્વામીના શિષ્ય પરંપરાના બધા સંતોના દિવ્ય ભવ્ય દર્શન થશે, ભાણા એ દલપત તારે આવવું છે? પૂછું. એણે હા પાડી કે હા મામા, તમે લઈ જાઓ તો હું આવું. ઘરડે ગયા હતા ત્યારે બહુ મજા આવી હતી. એ જ સંતો ને? કે હા, એ જ સંતો બધા મળશે. મારે આવવું છે, પણ મારી માને પૂછતો આવું. પૂછી લે. હવે બાપા તો જામતું નહોતું એટલે એ તો આમ થાય કોન્ટેક સંપર્કમાં રહેતા નહોતા. અમૃતબાને પૂછવા ગયા. માડીને દીકરો બહુ ડાયો, લાડલો વાલો હતો, તે મનમાં કાંઈક ભેં પડી કે મારો ભાઈ સ્વામિનારાયણ ભગવાનનો ભગત થઈ ગયો છે, એક તો અમારે પતિ પત્નીને ફાવતું નથી, એમાં વળી જો ઘરમાં કાંઈક આ સ્વામિનારાયણનો ધર્મ આવશે તો ખબર નહીં શું થશે. તે માડીએ ના પાડી, બેટા દલપત તારે ને જ જાઉં, મામા ભલ જાય. કે પણ હું વાંધો છું? કે છે મૂંડિયા ભૂરકી નાખે તો? આવું બોલ્યા ડોશીમાં. શું બોલ્યા? અમે લોકો મહિને મહિને મુંડન કરાવીએ ને તે લોકો અમને મૂંડિયા કે, મૂંડિયા ભૂરકી નાખે તો? હવે સાધુઓના સદવર્તનથી, સાધુતા સભર એમના દિવ્ય ગુણોથી કોઈ ખેંચાય અને એ આશ્રિત બને તો લોકો એવું સમજે ભૂરકી નાખી. ભૂરકી મતલબ કંઈક એવું જાદુ ટોણા કર્યું કે એમને વશ કરી લીધો. દલપતરામ 14 વર્ષની ઉંમર હતી, કવિ હતા, હમણાં હમણાં 2 નવા ગ્રંથો પણ બનાવી નાખ્યા હતા, એટલે બળમાં બોલ્યા, વળમાં બોલ, એ મૂંડિયા મને વળી શું કરશે? માં તમે ચિંતા કરો, માં મારે સ્વામીપંથી થવું જ નથી ને, ફક્ત જોવાનું જડશે તો હું જોતો આવું. બધું નવો મને કંઈક અનુભવ થાય ને માં, હવે મારે બધો અનુભવ તો કરવો પડશે, બાપા બહુ ધ્યાન દેતા નથી તો પછી મારે બધું શીખવું ન પડે, સમાજની તાસીર જોવી પડે. દીકરાનો આગ્રહ ભાળ્યો, માએ ના ન પાડી. સ્વામીપંથી થવું નથી એમ કહીને દલપતરામ ગયા. એના દીકરા કવિ નાના નાલે લખ્યું, એ સ્વામીપંથી થઈને જ ઘેર આવ્યા. કેવી રીતે આ બધું બની ગયું સાંભળો. દલપત એના મામા વગેરે બધા હરિભક્તો સાથે મૂળી ગયા ત્યારે મૂળી મંદિરના શિખરો હજી બાકી હતા. કારણ કે મહારાજ ધામમાં ગયા પછી એ મંદિરનું નિર્માણ બ્રહ્માનંદ સ્વામીએ કર્યું, પછી પાછા બ્રહ્માનંદ સ્વામી 87ની સાલમાં ધામમાં જતા રહ્યા. ધીરે ધીરે વિકાસ થઈ રહ્યો છે, શિખરો હજી બાકી છે. 2-1 માથોડા ઊંચો પરથાર અને ધાબા થયેલા હતા.
દલપતરામે પોતે જે નજરે જોયું છે અને એના હગા દીકરાએ આ બધું લખ્યું છે. મહી મૂર્તિઓ પધરાવેલી હતી મંદિરમાં. સાધુના મેળા કે ભંડાર ત્યારે નહોતા. અત્યારે મૂળી મંદિરમાં આજુબાજુમાં મોટા મોટા મેળાઓ છે, એ વખતે નહોતા, ભંડારો નહોતા. મંદિર ફરતી પર્ણ કુટીરો કરીને તેમાં સંતો રહેતા. શેમાં રહેતા? ઘાસની કુટીરોમાં બાપ સ્વામિનારાયણ બાપાના સાધુ સંતો રહેતા. નોખા નોખા સંત મંડળ સમીપે મુમુક્ષુજનોની મંડળીઓ જામતી. કોઈ સંતનું મંડળ અહીં ઉતર્યું હોય, કોઈ ઓલી કુટીરમાં, કોઈ ઓ કુટીરમાં, ગામડે ગામડેથી આવેલા ભક્તો પ્રગટ પુરુષોત્તમ નારાયણનો નિશ્ચય અને મહિમા સુદૃઢ કરવા સંતો પાસે આવીને બેસતા. લોકો સદગુરુ કને ઉપદેશ સાંભળવાને જતા. એ જમાનામાં કને લખાતું. લોકો સદગુરુ કને સમીપે ઉપદેશ સાંભળવા જતા. દલપતરામ કહે છે, એણે જોયેલું પોતે બોલે એ નાનાલાલ લખેલું છે, હાલ જેમ કોઈ નવો માણસ સ્વામિનારાયણ મંદિરમાં આવે તેને હવેલીઓ વગેરે દેખાડવામાં આવે છે, મોટી મોટી હવેલીઓ છે એ બતાવે, તેમ તે વખતે જુદા જુદા સાધુઓ અને તેઓના ઉપદેશ તથા બોધ શક્તિ બતાવવામાં આવતા કે આવો બતાવું સ્વામિનારાયણ ભગવાનના સંતો કેવા હોય, એ કેવો ઉપદેશ આપે, એ શું શું સમજાવે. કોઈ નવો માણસ આવે ને એને બતાવવાની જગ્યા હું સંતો, સંતોનો બોધ, સંતોનો ઉપદેશ. દલપતરામ જઈને સંત સભામાં બેઠા અને બરોબર કીર્તન ગવાતા હતા, એ કીર્તનો સાંભળ્યા. ભોગવતીના વીરડામાં નાયા. મૂળીમાં ભોગવતી મીન્સ ભોગાવો નામની નદી છે, ત્યારે પાણી નહોતું, કારણ કે અત્યારે વસંત પંચમીનો સમય મીન્સ માહ મહિનો ચાલે છે, વીરડા ગાળે તો પાણી આવતું. ત્યાં નાયા, ગામમાં ફેર્યા, આચાર્યશ્રીના પણ દર્શન કર્યા. એ વખતે અમદાવાદ ગાદીના આદિ આચાર્ય અયોધ્યા પ્રસાદજી મહારાજ ત્યાં પધારેલા. પણ હાલર પક્ષી જેવા હરિભક્તોના વૃંદે વૃંદ દીઠા. કેવા હરિભક્તો? હાલર પક્ષી જેવા. એકવાર ભગવાન સ્વામિનારાયણ અને એના સાચા સંતોની નિષ્ઠા થઈ તો થઈ, પ્રાણ જાય પણ એ ફરીને મોળી પડે નહીં. એમનો ભાવ જોયો, ભક્તિ ભાળી. જ્યારે મંદિરમાં આરતી થાય ને, ત્યારે આરતીમાં એકડે ઠાઠ ભેગા થયેલા બાઈઓ અને ભાઈઓના અસ્પર્શ નિરખ્યા, આવું લખ્યું છે. આટલો બધો ટ્રાફિક જામ થાય પણ કોઈ બાઈઓ ભાઈઓ સ્પર્શ થવા દે નહીં, સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞા પડે. અસ્પર્શ નિરખ્યા મીન્સ બહેનો પાછળ હોય, ભાઈઓ આગળ હોય, હવે ધર્મ નિયમમાં સાવધાન રહેતા હોય. અને હવે જોજો, હ બ્રહ્મચર્યથી જળહળતા ભગવાધારી સંતો ભાયા. મૂળીધામનું આ એ જમાનાનું વર્ણન થઈ રહ્યું છે. બ્રહ્મચર્યથી જળહળતા ભગવાધારી સંતોને ભાયા. સ્વામિનારાયણે બાંધેલી મર્યાદા, પ્રજામાં પ્રેરેલી ધર્મ પ્રેરણા પ્રત્યક્ષ પેખ્યા. એને જ્યારે પહેલી વાર સ્વામિનારાયણ ભગવાનના દર્શન થયા હતા ને, ત્યારે તો 8 જ વર્ષની ઉંમર હતી, અત્યારે પૂરા 14 થઈ ગયા છે. મેચ્યોરિટી ઘણી બધી વધી ગઈ છે. પણ ઘરનું વાતાવરણ એવું હતું, માએ મૂંડિયા કહીને પહેલેથી જરાક વિરોધ નાખી રાખેલો હતો, એટલે દલપતનું હજી દિલ માનતું નહોતું. આકર્ષણ બહુ થાય પણ અંદરથી નિર્ણય નહોતો થતો. તે સંતોને આસને આસને જાતા, જ્યાં જ્યાં સંતો હોય ને ત્યાં બધે જાય, પણ વિવિધ પ્રકારના પ્રશ્નો પૂછતા, જે એને એના ઘરમાં નાતીલાઓમાં જ્યાં ત્યાં બધે સાંભળ્યા હોય ને વિરોધના, કે કળિયુગમાં ભગવાન હોય, ભગવાન હોય એના લક્ષણ શું, ભગવાન કોને કહેવાય, પરમાત્મા એટલે શું, વિવિધ પ્રકારના પ્રશ્નો પૂછે. ભલા ભક્તો, આજ આવું સરસ અદ્ભુત વાતાવરણ ચાલે છે ત્યારે ગુરુજીના દર્શન થઈ રહ્યા છે. મને એક જમાનામાં સ્વામિનારાયણ સંપ્રદાય, એના ભવ્ય દિવ્ય સંતો અને હાલર પક્ષી જેવા હરિભક્તો હતા, એવું અનોખું વાતાવરણનું જ્યારે વર્ણન આવતું હોય, અને જો ગુરુજી ઝૂમમાં જોડાતા હોય, તો હું ગુરુજીને વિનંતી કરીશ, ગુરુજી અમ સૌને આપની અમૃતવાણીનો લાભ મળી જાય તો આ પ્રસંગે ખૂબ જ સારું. બોલો સ્વામિનારાયણ ભગવાનની. હેલો. હા ગુરુજી, સંભળાય છે? હા સંભળાય છે. બધા વાલા વાલા સંતોને હરિભક્તોને
અમારા ભાવથી જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. વાલા ભક્તોને જાણ થાય કે અમારી તબિયત સારી છે. મોતીઓ અમને ઉતારવાની જરૂર નથી, એટલે અમે ભાવનગર થી વડોદરા આવ્યા છીએ. વડોદરામાં થોડા ભક્તો બીમાર છે, તો એમની કેર લેશું. હા, અને આ બધા પણ ખૂબ ધ્યાન રાખજો. રોજ રોજ થોડા કેસ વધે છે, પણ સ્વામિનારાયણ ભગવાનની કૃપાથી આપણે બધા સુખી છીએ. હા, આપણે બે વાત જ કરવાની છે. એક, ડરવાનું નથી. નંબર એક, ભયભીત બિલકુલ રહેવાનું થવાનું નથી. બરાબર. અને સાથો સાથ બીજી વાત કે સાવધાની અને નિયમો છોડવાના નથી. બરાબર. સાવધાની રાખવાની, નિયમો પાળવાના, ને ડરવાનું નહીં. હા ગુરુજી, મૂળ વાત આ. પપડાટ, ભય, ચિંતા વાલા કોઈ કરશો નહીં. બધા ભગવાનને આશરે, સંતોને આશરે, આવા દિવ્ય સત્સંગના પ્રતાપે ને બળે ખૂબ આનંદમાં રહેજો. કોરોના છે, આ વખતે નવીન ટ્રેડ વાળો છે, જૂનો નથી. એટલા માટે જૂનું જે કઈ આપણે એન્ટીબોડી કે રસી લીધી હોય, આપણે વેક્સિનેબલ હોઈએ કે આપણને કોરોના થઈ ગયો હોય તો હવે ન થાય, આવી કોઈ વાત ઊભી રહેતી નથી. વેક્સિનેબલ હોઈએ તોય ભલે, ન હોઈએ તોય ભલે, આપણને કોરોના એકવાર થઈ ગયો છે કે નથી થઈ ગયો એ કોઈ વસ્તુ મહત્વની નથી. અને આપણે એન્ટીબોડી છીએ કે નથી એ પણ વસ્તુ કાંઈ કામની નથી. આ નવીન કોરોના બધાને થઈ શકે છે. બરાબર. માટે કોઈએ એવા વહેમમાં કે ફાંકામાં રહેવા નહીં કે મેં રસી લીધી છે, હું વેક્સિનેબલ છું, અથવા મને કોરોના થઈ ગયો છે, ફરીવાર થાય જ નહીં, હમણાં જ થયો તો, અથવા તો કોઈ એવા ફાંકામાં રહેવાનું નહીં કે મારે તો એન્ટીબોડી છે, હવે મને કોરોના શું કરે, ઇમ્યુનિટી પાવરફુલ છે. આ બધો પાવર પડ્યો મૂકી ભગવાન સ્વામિનારાયણના, સંતો ભક્તોના અને દિવ્ય સંપ્રદાયના પ્રતાપના પાવરે આનંદમાં રહેવું, અને પાછા એ બધા ભગવાનના સંતોના વિશ્વાસના કેપમાં નશામાં બિલકુલ છકી નહીં જવાનું, કોઈ ખોટા વહેમમાં કે મદમાં નહીં આવવાનું, અને અભિમાનમાં આવીને નિયમ કોઈ ત્યાગવાના નહીં. માસ્ક પહેરવું, ડિસ્ટન્સિંગ રાખવું, સેનેટાઇઝરથી હાથ પહેલા કરવા, હાથ ધોતા રહેવું, અને ક્યાંય મેળાવડામાં જવું નહીં, બને ત્યાં સુધી વગર કામે ક્યાંય બહાર નીકળવું નહીં. આ ખાસ અમારી ભલામણ છે. ન છૂટકે જવું પડે તો જવું. અને અત્યારે માની લો કે કોરોના કોઈને નહીં હોય, કોવિડ 19 થી પોઝિટિવ નહીં હોય, માની લો કે આ નવો જે આવ્યો છે ને એને કોવિડ 19 નહીં કહેવાનું, એને બીજું નામ પાડવું પડશે એનું, કોવિડ 2020. કારણ કે આ નવું જ છે, કોવિડ 19 તો હવે ખબર નહીં, અયોગ્ય હોય, આ નવા પ્રકારનો આવ્યો છે, માટે કોવિડ 20 કોઈન. તો વાલા ભક્તો, ખાસ એ છે કે બહાર ન નીકળો, એમાં જ આપણી ભલાઈ છે. બહાર ભલા થઈને નીકળવું નહીં. અત્યારે ક્યાંય યાત્રા કરવા જેવું કે ફરવા જેવું કે સગા વાળાને મળવા જેવું કે કોઈ ફંક્શન એટેન્ડ કરવા જેવું કે ઘરે નાના મોટા પ્રોગ્રામો કરવા જેવું ટાણું નથી. દેશકાળ નબળા છે, માટે થોડો સમય આપણે બધાએ જાળવી જવા જેવું છે, સમજીને.
અને એમાં સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞા છે કે દેશકાળને માન આપવું, કાળનું પ્રધાનપણું હોય ત્યારે ત્યાંથી ભાગી છૂટવું, કેન પ્રકારે પોતાનો બચાવ કરવો, આવી શ્રીજી મહારાજની આજ્ઞા છે. ત્યારે ભગવાનનું બળ લઈને પણ આપણે છે ને હોશિયારી મારીને ક્યાંય કાળને કોણ ગણીને કૂદી પડવું નહીં કે મારો ભગવાનને અમારા ગુરુને સ્પી શકે. આવી હોશિયારી મારીને કાંઈ પણ નિયમોનો ભંગ કરશો નહીં, આવી અમારી ભલામણ છે. અમે બધા વડોદરા છીએ અને એના બધા ભક્તોની કેર લેશું, આનંદમાં રહેશું. તમે બધા પણ આનંદમાં રહેજો, પછી પાછા કુંડળ આવી જશો. દેશ વિદેશમાં વસતા હરિભક્તો બધા કોઈ ચિંતા કરો નહીં, ખૂબ પ્રેમથી ભક્તિ કરો, નિયમ પાળો, આનંદ માર્યો એવી અમારે તમને સૌ કોઈને ભાવથી ભલામણ છે. બધાને ભાવથી ભેટીને જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. હરિભક્તો, ગુરુજી આપણા ઉપર દયા કરીને આટલી ભલામણો કરી છે, આપણા માટે છે. આપણે સૌ ખાસ એના ઉપર ધ્યાન દઈશું. કુંડળમાં રહેનારા, કારેલીબાગમાં રહેનારા, ગામડે શહેરે જ્યાં પણ રહીએ છીએ, દેશ વિદેશમાં બધે આવા એટલી જ લાગુ પડે છે. કમ્પ્લીટલી જો સાવધાની રાખીશું તો આપણી સુરક્ષા અને સૌની સુરક્ષા રહેશે. મહારાજને ગુરુજીને આનંદ થશે કે માને છે એટલે જાજી મુશ્કેલીઓ ઊભી થતી નથી. તો આપણને તો રાજીપો મળશે, સુરક્ષા મળશે, બધો લાભ લાભને લાભ છે. તો બધા ભક્તો સાવધાન રહે. અને ગુરુજી કીધું અમારી સૌની તબિયત સારી છે, તો આપણે એ દ્રષ્ટિએ પણ એક સારા સમાચાર મળી ગયા. બહુ સારું. હવે સ્તુતિ. મારા સહજાનંદ પ્રાણ પ્યારા, મારી આંખ લડીના તારા, તમે રાજી રહેજો સ્વામી, મારી ભૂલો ના ભૂલનારા. તમે મળ્યા તો સુખ છે જાજુ, મારે હૈયે હૈયા નહાર, અતિ પાવી ગયો છું વાલા, અતિ પાવી ગયો છું વાલા, મને મળ્યો તમારો પ્યાર, તમે રાજી રહેજો સ્વામી, મારી ભૂલો ના ભૂલનારા. મને મોટા સંતો આપ્યા, મહાભક્ત તણો નહીં પાર, લીધા જન્મ ઘણા મેવાલા, લીધા જન્મ ઘણા મેવાલા, ભદવાળી તમે આવાર, તમે રાજી રહેજો સ્વામી, મારી ભૂલો ના ભૂલનારા. કહે જ્ઞાન જીવન હે પ્રાણ, મારા શ્વાસ તણા આધાર, તમે હો તો હરિવર હું છું, તમે હો તો હરિવર હું છું, તમે આત્મા છો હરિ મારા, તમે રાજી રહેજો સ્વામી, મારી ભૂલો ના ભૂલનારા, મારી ભૂલો ના ભૂલનારા. સત્સંગ મેં અબ આય જયતે, સંત હરિ જન ભાઈઓ તે, સબ હૈ મુક્ત અનાદિ કે હી, સો ભાવ અબ ભૂલ ગઈ તે હી, સો ભાવ અબ ભૂલ ગઈ તે હી. સહજાનંદ સ્વામી મહારાજની જય.